કળજુગની માલિપા મારા ભક્તો મારી ભક્તિ કરે છે। લાવ હું ધાબડીવાળી ઘોડિયાર રમત માંડું અને મારા ભક્તોને હું દર્શન આપું અને ધાબડીવાળી ઘોડિયાર તરીકે જગવિખ્યાત થાવ। આંખ મારી ઉગડે આઈ ઘોડાલ માને વાડો આંખ મારી ઉગડે માં ઘોડાલ માને વાડો ધન્ય મારું જીવન મારે કૃપાએ ની છે ધન્ય મારું જીવન મારે મારે મેડિયાને માડવા ઘોડિયારના પરતાપે મારે મેડિયાને માડવા આઈ ઘોડાલ મારા દીધો મારે કોઈની નથી। હે માં ખોડિયાર, હે માં ચારણની દેવી, હે માં શક્તિ સ્વરૂપા, હે મામડિયા ચારણની દેવ, માં ખોડિયાર તમારી જય હો માં, તમારી જય હો। હે માં ખોડિયાર, હે માં આદ્ય શક્તિ, હે માં ભગવતી, 9 લાખ લોબડિયારી માં ખોડિયાર તમારો ભગત તમારા ચરણોમાં વંદન કરે માં, વંદન કરે। હે માં, હું તમારો ભગત આટલા વર્ષોથી તમારા પારે દર્શન કરવા આવું માં। હે માં ખોડિયાર, પણ હવે મારા શરીરમાં હામ નથી રહી માં, હામ નથી રહી। હે મામડિયા ચારણની દેવ, આઈ શ્રી ખોડિયાર માં, માત્ર તમારા દર્શનની આશે માં, માત્ર તમારા દર્શનની આશે માં। હે માં ખોડિયાર, તમારા ભગતને દર્શન દ્યો માં, હવે મારા શરીરમાં હામ નથી રહી માં। આજે આટલા વર્ષોથી તમારા પારે દર્શને આવું માં, પણ હવે મારાથી ડગલું નહીં ભરાય માં, હવે આ શરીરમાં હામ નથી રહી। આઈ ખોડિયાર હામ નથી રહી। હે માં ભગવતી, આઈ ખોડિયાર દર્શન દે માં, દર્શન દે। અરે આ કોણ બોલ્યું? આ મને ભ્રમ થાય છે કે કોણ બોલ્યું? અરે મારા દીકરા, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર। હે માં ખોડિયાર, તમે ક્યાં છો માં? તમે ક્યાં છો માં? તમારો અવાજ સંભળાય છે માં, પણ તમે દેખાતા નથી। આઈ ખોડિયાર, તમે ક્યાં છો માવડી? તમે ક્યાં છો? દીકરા, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર તારી હારે પડદે વાત કરીશ। દીકરા, તારી ભક્તિ હાચી હે। હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર તારા સન્મુખ આવીશ, પણ સમય આવશે પછી હું તારા સન્મુખ આવીશ દીકરા। હે માં ખોડિયાર, મને દર્શન આપો માવડી, મને દર્શન આપો। માત્ર તમારા દર્શનની આસ રહી ગઈ છે માં। આ મનખાને દર્શન આપો માં ખોડિયાર, તમારા ભગતને દર્શન આપો માં, દર્શન આપો। દીકરા, સમય આવતા હું તારા સન્મુખ જરૂર આવીશ દીકરા, જરૂર આવીશ, પણ હજી વખત નથી, હજી વખત બાકી છે દીકરા। હું તારી ભક્તિ જોઈ તારી વારે જરૂર આવીશ દીકરા, જરૂર આવીશ। હે માં ખોડિયાર, પણ તમે મને ક્યારે દર્શન આપશો માં? કઈક એંધાણ તો આપો માં, કઈક નિશાની તો આપો માં, કે તમે મને ક્યારે દર્શન આપશો? દીકરા, તારી પરણેતરને 9 મહિનાના ઈંધાણ છે। તારા ઘરે દેવ જેવી દીકરીનો જન્મ થશે। જ્યારે તારી દીકરી 13 વર્ષની થશે ત્યારે હું તારા સન્મુખ આવીશ, પણ જોજો દીકરા, તું મને ઓળખી લેજે।
હે માં ખોડિયાર, હું તમને ઓળખી જઈશ માં, હું તમને ઓળખી જઈશ, પણ મારે હજી 13 વર્ષ સુધી તમારા દર્શનની રાહ જોવી પડશે માં. દીકરા, તું ધીરજ ધર. ધીરજના ફળ મીઠા હોય છે. દીકરા, જ્યારે સમય આવશે ત્યારે હું ખોડિયાર ઊભી પણ નહીં રહું. પહેલા તને સપને આવીશ અને પછી તારા સન્મુખ આવીશ અને તને દર્શન આપીશ. જા દીકરા, હું ખોડિયાર તને આ વાતના ઈંધણ આપું છું દીકરા. જય હો માં, મામડિયા ચારણની દેવ, આઈ શ્રી ખોડિયાર તમારી જય હો. મારી માવડી તમારી જય હો. દીકરા, લે મારી કાળી ધાબડી. જ્યારે તારી દીકરી મોટી થાય ત્યારે તું એની હારે રાખજે અને તારી દીકરી મારું જ રૂપ ગણાશે અને તારી દીકરી તારું નામ જગતમાં અમર કરશે દીકરા, અમર કરશે. જય હો માં ખોડિયાર તમારી જય હો માં, તમારી જય હો. જય હો ધાબરી વાળી ખોડિયાર તમારી જય હો. મારી માવડી તમારી જય હો. જો દીકરા, તું મને ઓળખી લેજે. હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તને કહું છું. જો મારા દીકરા, તું મને ઓળખવામાં ભૂલતો નહીં હો દીકરા. હા માં ખોડિયાર, હું તમને ઓળખી લઈશ મારી માવડી, હું તમને ઓળખી લઈશ માં, હું તમને ઓળખી લઈશ. જો દીકરા, હજી તને કહું છું, તું મને ઓળખી લેજે. નકર તને ખબર છે ને કે આનું પરિણામ શું આવે છે. હે માં ખોડિયાર, હું તમારો બાળ, હે મામડિયા ચારણની દેવી, હું તમારો ભગત થઈને તમને ન ઓળખું. ઓળખી જઈશ માં ખોડિયાર, ઓળખી જઈશ. દીકરા, આ મારી કાળી ધાબડીને તું હાચવીને રાખજે. આ મારી પ્રસાદી છે અને જગતની માલિકા. હું તારો વાળ પણ વાંકો ન થવા દઉં દીકરા. હું ખોડિયાર તારા પર ઓળઘોળ છું દીકરા, ઓળઘોળ છું તારા પર. જય હો માં ખોડિયાર તમારી જય હો. માં ખોડિયાર તમારી જય હો. હે સ્વામીનાથ, આ જવામાં તમારે ઘણું મોડું થઈ ગયું. કેમ આટલી વાર લાગી આજે? અરે આજ તો મારે હોનાનો સૂરજ ઉગ્યો અને આજનો દિવસ તો મારા માટે બહુ સારો ગયો. અરે સ્વામીનાથ, આજ તો તમે બહુ રાજી થાઓ. શું વાત છે? મને માંડીને વાત કરો ને. અરે આજે તો માં ખોડિયારે પદે વાત કરી અને મને આ ધાબરી આપી અને માં ખોડિયારે કીધું કે તારી પરણેતરના પેટે 9 મહિનાના એંધાણે એના ઘરે દીકરી જન્મશે અને દીકરી મારો રૂપ ગણાશે. આ ખોડિયારે પ્રસાદી રૂપે આ ધાબરી આપી. માં ખોડિયાર હાજરા હાજર હો. આજે તો મારે હોનાનો હુરજ. હે સ્વામીનાથ, તમારી વાત તો સાચી છે. આજે આ માં ખોડિયારની કૃપા થઈ ગઈ અને મારો ખોરો તો આજ પાવન થઈ ગયો. જય હો માં ખોડિયાર તમારી જય હો. માં ખોડિયાર આપણા માથે ઓળખો રે. જય હો મામડિયા ચારણની દેવ, આઈ શ્રી ખોડિયાર તમારી જય હો માં. હા સ્વામીનાથ, તમારી ભક્તિ સાચી છે. આજે માં ખોડિયારની કૃપા થઈ ગઈ. હા હો, તારી વાત સાચી છે. આજ તો માં ખોડલની મેર થઈ ગઈ આપણી માથે. જય હો ધાબરી વાળી માં ખોડિયાર તમારી જય હો માં, તમારી જય હો. હે માં ખોડિયાર, આજે તમારા દયાથી મારા ઘરે દેવ જેવી દીકરીનો જન્મ થયો. જય હો મામડિયા ચારણની દેવી, આઈ શ્રી ખોડિયાર તમારી જય હો માં. આજ તો મારું આંગણું પવિત્ર થઈ ગયું માં, પવિત્ર થઈ ગયું. જય હો માં ખોડિયાર તમારી જય હો. આજે 13 વર્ષ થઈ ગયા અને હું મારા દીકરાના સપને જાઉં અને એને એંધાણ આપું
અને જોઉં મને મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયારને ઓળખે છે કે નહીં. અરે મારા દીકરા, સૂતો છો કે જાગસ બાપ? અરે આ કોણ બોલ્યું? આ કોનો અવાજ છે? અરે મારા દીકરા, હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર. હે માં ખોડિયાર, હે માં આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. દીકરા, આજે 13 વર્ષ થઈ ગયા અને હું ખોડિયાર તારા મનના કોળ પૂરા કરવા આવી છું, તને દર્શન દેવા આવી છું. પણ જોજો દીકરા, તું મને ઓળખી લેજે. હા માં ખોડિયાર, હું તમને ઓળખી જઈશ માં, તમને ઓળખી જઈશ. જય હો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. તથાસ્તુ. એ પાણી પાર ગાટિયા કોયા આ ભતારે ઓઢણી માં એ પાણી જીવાને તારો પર શેષનાગના ભગે તારે હાગડા મારી વંદન અમારા વારંવાર તો પાણી ખોડિયાર છે જોગ માયામાં મણિયાની ખોડિયાર છે જોગ માયા ખોડિયાર છે જોગ માયામાં મણિયાની ખોડિયાર છે જોગ માયા જય ખોડિયાર જય ખોડિયાર એ દીકરા, આ ડોહીને જરાક પાણી પાને. અરે માડી, આ બધોય ચારે બાજુ વગડો હે, હું અહીંયાથી પાણી ક્યાંથી લાવું? જો દીકરા, સાચી શ્રદ્ધા અને ભક્તિ હોય ને તો વેડોગાર ને એમાંય પાણી નીકળે. અને તું જો, મારામાં તને કઈ દેખાય છે? અરે માડી, આ કાળો ઉનાળો હે અને પાછા તમે કયો કે તું જ્યાં ગાર ત્યાંથી પાણી નીકળે. ક્યાંથી પાણી નીકળે?
અરે તને તારી માં ઉપર અને તારી ભક્તિ ઉપર ભરોસો તો છે ને? અરે ડોસીમાં, મને મારી માં ખોડિયાર ઉપર પૂરેપૂરો ભરોસો હે. તમારે શું મારી ભક્તિનું પારખું કરવું હે? જો દીકરા, પારખા લઈને તો જ ખબર પડે કે તારી ભક્તિ કેવી છે અને કેટલો ભરોસો છે તને તાર ખોડિયાર ઉપર. ભલે ડોસીમાં, જાઉં હું વીડો કરવા અને પાણી ભરવા. તમે જોઈ લ્યો કે મને મારી ભક્તિ ઉપર કેવો ભરોસો હે, મને મારી માં ખોડિયાર ઉપર કેવો ભરોસો હે. જો મારી ભક્તિ સાચી હશે ને તો વીડામાંથી પાણી નીકળશે અને ઈ વીડાનું પાણી હું તમને પાઈશ તો મારી ભક્તિ માં ખોડિયારની સાચી. અને જો વીડામાંથી પાણી ન નીકળે ને તો તમારી લાકડી ને મારું માથું. જો દીકરા, જા વીડો ગાર અને એમાંથી પાણી નીકળે છે કે નહીં. નકર આ ડોસીની લાકડી જોઈ છે ને, જોઉં છું તારી ખોડિયાર તને લાકડી ખાવા દે છે કે નહીં. ભલે માડી, તમે અહીંયા જ ઉભા રહ્યો, હું હમણાં આવું. હે માં ખોડિયાર, હે મામડિયા ચારણની દેવ, હે માં આજે આ ડોસીમાં મારું પારકું લે, માં મારી ભક્તિનું પ્રમાણ માંગે. હે માં ખોડિયાર, જોજે હો, તારા દીકરાની આબરૂનો સવાલ હે માં, તારા દીકરાની લાજનો સવાલ હે માં. તારા દીકરાની લાજ જાય નહીં માં ખોડિયાર, લાજ રાખજે ધાબરી વાળી ખોડિયાર, તારા દીકરાની લાજ રાખજે. વીરડો ગારું માં, આવા ભયંકર ઉનાળાના તડકામાં આ વગડામાં વીરડો ગારું. હે માં ખોડિયાર, જો મારી ભક્તિ સાચી હોય માં અને ગુગળના ગાંઠી અને તેલના તરસે મારા વડવાએ તને જમાડી હોય ને માં, તો જ ભક્તિનું પ્રમાણ બતાવજે માં ખોડિયાર, ભક્તિનું પ્રમાણ બતાવજે. હે માં, તું તો ગંગા સ્વરૂપ. હે માં ખોડિયાર, હે માં, આ ધરામાં આ વીરડો ગારું એમાં ગંગાજી પ્રગટ કરજો માં, ગંગાજી પ્રગટ કરજો. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. કરતી ઘોડલી આન માડી તને યાદ કરું છું એ માડી રહે મુરે કરીને રાખજે અરે, આ તો વીડામાંથી પાણી નીકળ્યું. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. આજે તમે તમારા દીકરાની આબરૂનો સવાલ હતો માં, આજે તમે તમારા દીકરાની લાજ રાખી, તમે ભક્તિનું પ્રમાણ બતાવ્યું. જય હો મામડિયા ચારણની દેવ આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં. આવા કાળા ઉનાળે માં અને આવા વગડામાં ત્યાં કોસ કોસ સુધી પાણીનું નામ નથી, ત્યાં તમે આવા વીરડામાં પાણી પૂર્યું. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. પણ માં, આ માજી આવા ધકધકતા તડકામાં ઉઘાડા પગે અને આવા વગડામાં ક્યાંથી આવ્યા હશે અને આમ ક્યાં જતા હશે અને મારી પાસે જ કેમ એને પાણી માંગ્યું? હોય ને હોય આ મારી માતા ખોડિયાર હોય. માએ મને કાલે સપનામાં આવીને કીધું કે દીકરા, હું તારા સપને આવીશ, દીકરા હું તારા સન્મુખ આવીશ, તું મને ઓળખી લેજે હો, તું મને ખોડિયારને ઓળખી લેજે. માએ આવું કીધું. નક્કી મારી પરીક્ષા લેવા આવ્યા હોય માં. હે માં, હું તમને ઓળખી ગયો માં ખોડિયાર, તમને ઓળખી ગયો. તમે ડોસી રૂપે દર્શન દેવા આવ્યા. હે માં, મારી ભક્તિ સાચી હો માં, હું ઓળખી ગયો તમને. લાવ મારી આટું પાણી ભરી જાઓ. યો મારી, મારી માં ખોડિયારે મારી લાજ રાખી
અને આવા વગડામાં વીડામાં પાણી આવ્યું. જોઈ લ્યો મારી ભક્તિનું પારખું. લ્યો માળી, તમારા હાટે પાણી લાવ્યો, પાણી પીવો. હા દીકરા, તારા હાથે જ મને પાણી પીવડાવ. અરે દીકરા, તારા હાથે પાણી પીને મને અમીનો ઓટકાર આવ્યો. ઘણું જીવો દીકરા, ઘણું જીવો. હાલો હવે હું જાઉં, મારે હજી ઘણું દૂર જવાનું છે. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. તમને શું લાગ્યું તમારો દીકરો તમને નહીં ઓળખે? હે મામડિયા ચારણની દેવ, આઈ શ્રી ખોડિયાર, તમારો દીકરો તમને ઓળખી ગયો માં. તમારા મૂળ સ્વરૂપમાં આવો અને મને દર્શન દ્યો માં, મને દર્શન દ્યો. ઘણો જીવો દીકરા, ઘણો જીવો. ધન્ય છે તારી ભક્તિને દીકરા, ધન્ય છે. આજુ મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર તને માગ્યા વરદાન દેવા આવી છું દીકરા. માગી લે બાપ, માગી લે. તારે જે જોઈ ઈ માગી લે મારા દીકરા. હે માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. માત્ર તમારા દર્શનની જ ઈચ્છા હતી માં ખોડિયાર. હે માં, આજ તો મારું જીવન ધન્ય થઈ ગયું માં, જીવન ધન્ય થઈ ગયું. જય હો માં ખોડિયાર, તમારી જય હો. દીકરા, આજુ ચારણ જગદંબા તને આશીષ આપું છું કે મારા ચારણ તારા માથા રહેશે અને આ નવખંડ ધરતીમાં તારું નામ અમર રહેશે દીકરા. જય હો આઈ ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. દીકરા, મારું આ વગડામાં આવવાનું કારણ એ છે. હવે હું તને જે કહું એ સાંભળ દીકરા. બોલો માં ખોડિયાર, બોલો. દીકરા, આ વગડાની માલિપા વાદીએના મેલા વેદ વાંચે છે અને લોકો ઉપર મૂઠ નાખી એને ભસ્મા કરે છે અને નાના નાના બાળકોની બલિ ચડાવે છે. મારે ઈ વાદીને માયાજાળ સંકેલી છે અને મારે ખોડિયારને ઈ વાદીને વશ કરવો છે દીકરા, વશ કરવો છે. બોલો માં ખોડિયાર, હું શું કરી શકું માં? હું આમાં શું કરી શકું મારી માવડી? દીકરા, તારી દીકરી તોરલ જેની અંદર દેવી શક્તિનો વાસ છે, જેનામાં દેવી શક્તિ છે, હું ખોડલ તારી દીકરીના ખોરે ઉતરીશ અને ઈ વાદીનો અમે વધ કરશી દીકરા, વધ કરશી. જેવી તમારી ઈચ્છા મારી માં ખોડિયાર, તમારી જેવી ઈચ્છા. જય હો માં ખોડિયાર, તમારી જય હો. દીકરા, મેં તને જે કાળી ધાબળી આપી છે એ તું તારી દીકરી તોરલને ઓઢાડજે. પછી દીકરી તોરલે દેવી શક્તિ જાગૃત થશે અને અમે પછી વાદીનો વધ કરશી દીકરા, વધ કરશી વાદીનો. જય હો માં ખોડિયાર, જેમ તમે કીધું એમ જ હું કરીશ માં, એમ જ હું કરીશ. ઘણો જીવો દીકરા, ઘણો જીવો. જય હો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. હેલો બાપુ, આવી ગયા? હા દીકરી, આવી ગયો. જરાક તારે બાપુને પાણી પાને. હા બાપુ, હમણાં લઈ આવ. એ તોરલના બા, હું તમને એમ કહું કે તોરલના જન્મ પહેલા મેં તમને ધાબરી આપી હતી ને ખોડિયાર માની, એ તમે જરાક લઈ આવો ને અંદરથી. અને તોરલને શક્તિ સમજવાનો સમય થઈ ગયો છે માં ખોડિયારના એંધાણે, એટલે ઈ ધાબરી તમે લઈ આવો. હા સ્વામીનાથ, હમણાં લઈ આવું. દીકરી તોરલ, આમાં ખોડિયારની ધાબરી છે. તારે શક્તિ સમજવાનો સમય થઈ ગયો છે.
તું માં ખોડિયારની દીધેલી હો અને દીકરીમાં ખોડિયારના એંધાણે આ ધાબરી તને ઓઢાડું ને એટલે તું ખોડિયાર માના જાપ 3 વાર કરજે દીકરી, તને બધું સમજાઈ જાહે. દીકરી હવે તું ખોડિયાર માના જાપ કર. જય માં ખોડિયાલ, જય માં ખોડિયાલ, જય માં ખોડિયાલ. અરે વાદી, તારો વધ નિશ્ચિત છે. છોકરી તું આજી વઈ જા, નકર હું તારી બલી ચડાવી. અરે નરાધામ, તું મારી બલી ચડાવી. અરે પાપી, તારી વિદ્યાથી કઈ નહીં થાય. મારી માં ખોડિયાર મારો વાળ પણ મોકો નહીં થવા દે. હું તારી પાસે વિદ્યા કરું છું. બોલો તારી માં ખોડિયાર ને. હવે હું તારી બલી ચડાવી. હે નરાધમ, હે પાપી, તારી એટલી હિંમત કે તે મારી દીકરી ઉપર મૂઠ નાખી. હવે જો હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તને સાત પાતાળે પહોંચાડી દઉં. અરે આ તો ખોડિયાર આવી. આ તો મને મારી નાખે. ભાગો ભાગો. ઊભી થઈ જા મારી દીકરી, ઊભી થઈ જા. જય હો માં ખોડિયાર, તમારી જય હો. દીકરી તોરલ, તું અહીંયા જ ઊભી રહેજે. ઓલો પાપી જંગલમાં સંતાનો છે. હવે જો હું એને બહાર કાઢીશ અને પછી એનો વધ કરીશ. એ ખોડિયાર માં, તમારી જેવી ઈચ્છા તમે કીધું એમ જ કરીશ. જય હો માં ખોડિયાર, તમારી જય હો. અરે વાલી, મને ખબર જ છે કે તું મારી પાછળ જ સંતાયેલો છે. હવે જો હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તને ફટકે ન મારું તો હું ખોડિયાર નહીં.
અરે વાદી, હવે જો આ મામડિયા ચારણની ખોડિયારનો વાર તારા દેહની આરપાર. ખોલો ખોડિયાલ, ખમાયા કરો. અરે દીકરી તોરલ, હું મામડિયા ચારણની દેવી આઈશ્રી ખોડિયાર હંમેશા તારી હારે જ રહીશ અને તારી રક્ષા કરીશ દીકરી. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય. ઘણું જીવો દીકરી, ઘણું જીવો બાપ.